આગળ વાત કરીએ બ્રેકિંગ ન્યૂઝ જૂનાગઢ તરફથી સામે આવી રહ્યા છે. તુવેર કાંડનું કૌભાંડ જે સામે આવ્યું હતું તે મામલે મહત્વપૂર્ણ સમાચાર કહેશો તો તુવેર કૌભાંડ મામલો સામે આવ્યો છે. ખેડૂત પુત્ર હિતરક્ષક સમિતિ આવેદન આપશે. તુવેર કૌભાંડ જે રીતે સામે આવ્યું છે ઉચ્ચ કક્ષાએ તપાસની માંગની સાથે સાથે આવેદનપત્ર આપવામાં આવશે. ખેડૂત સંગઠનો કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને આ અંગે રજૂઆત કરશે. કોંગ્રેસ નેતા લલિત વસોયા પણ તેમાં ઉપસ્થિત રહેશે. કેશોદ તુવેર કૌભાંડનો મામલો સામે આવ્યો છે જેમાં ખેડૂત પુત્ર હિતરક્ષક સમિતિ આજે કલેક્ટરને આવેદનપત્ર આપશે. તમામ જે ખેડૂતો છે તે પણ તેમાં ઉપસ્થિત રહેશે. ખેડૂત સંગઠનો પણ કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને કલેક્ટરને આવેદનપત્ર આપશે. સાથે જ જે તુવેર કૌભાંડ સામે આવ્યું છે તેમાં ઝીણવટ ભરી તપાસ કરવામાં આવે અને જે દોષિતો છે તેમને બક્ષવામાં ન આવે તેને લઈ અને ખેડૂતો આજે કલેક્ટરને રજૂઆત કરશે અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવશે. તો બીજી તરફ કોંગ્રેસના નેતા લલિત વસોયા પણ તેમાં ઉપસ્થિત રહેશે. ખેડૂતો આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવશે. ઉલ્લેખનીય છે કે અગાઉ જે રીતનો મામલો સામે આવ્યો હતો ત્યારે તુવેર કૌભાંડની પહેલા પણ મગફળી કૌભાંડ અને અનેક કૌભાંડો સામે આવી ચૂક્યા છે ત્યારે તુવેર કૌભાંડની ઝીણવટ ભરી તપાસ થવી જોઈએ તેવી માંગ ખેડૂતો ઉચ્ચારી રહ્યા છે. ઉચ્ચ કક્ષાએ તપાસની માંગ સાથે આજે આવેદનપત્ર કલેક્ટરને પાઠવવામાં આવશે. ખેડૂત સંગઠનો પણ કલેક્ટરને આવેદનપત્ર પાઠવશે. તો બીજી તરફ કોંગ્રેસ નેતા લલિત વસોયા પણ તેમાં ઉપસ્થિત રહેશે અને ખેડૂતોને સાથે રહી અને આવેદનપત્ર આપવા પહોંચશે. ઉલ્લેખનીય છે કે તુવેર કૌભાંડ જે રીતે સામે આવ્યું હતું તુવેરકાંડ કૌભાંડ મેંદરડા તાલુકાના રામપરા ગામે પકડાયેલા 750 તુવેરના કટ્ટા કેશોદ લવાય તે પહેલા માર્કેટમાં કટ્ટાઓની ફેરબદલ કરી દેવામાં આવી હોવાની અટકળો જે વહેતી થઈ છે તેને લઈ અને તપાસના આદેશ આપવામાં આવ્યા છે. વાત કરીએ અંગે જ વધુ માહિતી માટે મંતવ્યના સંવાદદાતા વૈશાલી આપણી સાથે જોડાયા છે. વૈશાલી જણાવશો જે રીતે તુવેર કૌભાંડ સામે આવ્યું છે ત્યારે આજે ખેડૂત પુત્ર હિતરક્ષક સમિતિ અને ખેડૂતોનું જે આંદોલન છે તે આગળ વધી રહ્યું છે. કલેક્ટરને આજે તેઓ આવેદનપત્ર આપવા પહોંચવાના છે. શું છે અંગે વધુ માહિતી? ખાસ કરીને જણાવેલું હતું જે કેશોદનું તુવેરખાંડ છે તેને લઈને જે તાલુકાના ખેડૂત પુત્ર હિતરક્ષક સમિતિ તેમજ કિસાન નેતા જે પાલભાઈ છે પાલભાઈ આંબલિયા ધારાસભ્ય લલિતભાઈ જે વસોયા છે તથા ભીખાભાઈ જોશી અને કેશોદ તાલુકાના કોંગ્રેસના જે પ્રમુખ મનીષભાઈ નંદાણિયા ગોવિંદભાઈ ડાંગર અતુલભાઈ વગેરે જે ખેડૂતો છે હિતરક્ષક સમિતિ આગેવાનો તથા દરેક જે આની અંદર જોડાયેલા છે દરેક આજે જે કલેક્ટર છે જૂનાગઢ તેમને આવેદનપત્ર પાઠવવા 11 વાગે આસપાસ પહોંચશે. બિલકુલ વૈશાલી, માહિતી બદલ આપનો આભાર. તો વાત કરીએ ખેડૂત પુત્ર હિતરક્ષક સમિતિ આજે આંદોલન આગળ વધારી અને આવેદનપત્ર આપવા પહોંચ્યું. ઉચ્ચ કક્ષાએ તેની તપાસ કરવામાં આવે તેવી ખેડૂત સંગઠનોની માંગ છે.